નમસ્કાર મિત્રો, મારું નામ છે ભૂમિકા તળાવિયા। ફૂડી બીટી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। નવા રેસિપી વિડીયો જોવા માટે ફૂડી બીટી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો। તેમજ નવા રેસિપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે બેલ આઇકોનને જરૂરથી દબાવો। મિત્રો, આજે આપણે બનાવીશું ફરસાણવાળાની દુકાન જેવી મોળી સેવ। તો સેવ બનાવવા માટે આપણે સૌપ્રથમ ચણાના લોટને આ રીતે ચાળણીની મદદથી ચાળી લઈશું। જેથી કરીને લોટ બાંધતી વખતે લમ્સ ના રહે અને એકદમ સોફ્ટ એવો ડો આપણે તૈયાર કરીશું। આ રીતે લોટને ચાળીને ઉપયોગ કરવાથી લોટ એકદમ સોફ્ટ અને લમ્સ વગરનો તૈયાર થશે। ઘણી વખત જો લોટ ચાળીને ઉપયોગ ન કરીએ તો લમ્સ રહેવાનો પ્રોબ્લેમ રહેતો હોય છે, એટલા માટે હંમેશા સેવ બનાવતી વખતે લોટનો ચાળીને જ ઉપયોગ કરવો। લોટ ચડાઈ ગયો છે, તો હવે આપણે એમાં મસાલા કરીશું। તો એના માટે સૌપ્રથમ આપણે 1 ચમચી હળદર લઈશું, સ્વાદ પ્રમાણે નમક, તેમજ 2 ચમચી જેટલું તેલ લઈશું। તેને હવે આપણે હાથની મદદથી સારી રીતે મિક્સ કરી લઈશું। હવે પાણીની મદદથી આપણે એનો સોફ્ટ એવો લોટ તૈયાર કરી દઈશું। આ રીતે ધીમે ધીમે પાણી નાખતા જશું અને સોફ્ટ એવો લોટ તૈયાર કરીશું। સેવ બનાવવા માટે હંમેશા સોફ્ટ લોટ જ તૈયાર કરવાનો છે, જેથી કરીને સેવ બનાવતી વખતે પણ સંચામાં આસાનીથી સેવ બની શકે। તો આ બંધાઈ ગયો છે આપણો લોટ, તમે જોઈ શકો છો। એટલો સોફ્ટ રાખવાનો છે। એટલો લોટ બાંધવા માટે અહીં મારે 2 ગ્લાસ જેટલા પાણીની જરૂર પડી છે। જો આ માપથી લોટ બાંધવામાં આવે તો સેવ એકદમ પરફેક્ટ રીતે તૈયાર થશે। સેવ પાડવા માટે મેં અહીં સંચાનો ઉપયોગ કરેલો છે। અહીં આપણે સેવ 2 અલગ અલગ રીતે બનાવીશું, ઝીણી તેમજ જાડી। તો એના માટે મેં અહીં 2 અલગ અલગ જાળીનો ઉપયોગ કરેલો છે। આ છે આપણી જાડી જાળી, તેમજ આ છે આપણી ઝીણી જાળી। સંચામાં લોટ ભરતા પહેલા આ રીતે સંચાને તેલની મદદથી ગ્રીસ કરી લેશું। આ રીતે ચમચીથી પ્રેસ કરતા જઈશું અને આખો સંચો ભરી લેશું।
સેવ બનાવવા માટે મેં અહીં એક કડાઈમાં તેલ મૂકેલું છે, જેને આપણે 10 થી 15 મિનિટ માટે ગરમ થવા દઈશું. તેલ આવી ગયું છે કે નહીં એ ચેક કરવા માટે આપણે હવે એમાં થોડોક લોટ નાખીશું. તો તેલ આપણું આવી ગયું છે, આ રીતે બસ બનવા માંડ્યા છે. તો હવે આપણે એને સેવ પાડવાની શરૂ કરીશું. આ રીતે આપણે તેલમાં હવે સેવ પાડીશું. તો એના માટે આ રીતે સંચાને ગોળ ગોળ ફેરવતા જઈશું અને પડી જાય ત્યારબાદ આ રીતે પાછો આટો મારી લેવાનો. હવે જારાની મદદથી આપણે પલટાવી લઈશું. તેલમાં આ રીતે બબલ્સ બનતા બંધ થાય ત્યાં સુધી તળવા દેવાની છે. તો આ સેવ આપણી તળાઈ ગઈ છે. હવે આપણે એને જારાની મદદથી કાઢી લઈશું. બની છે ને એકદમ મસ્ત. અહીં સેવ પાડતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલ આપણે નહીં ધીમી કે નહીં ફૂલ, મીડિયમ એવી આંચ ઉપર રાખવાનું છે. જો ફૂલ રાખવામાં આવશે તો સેવ બળી જશે અને ધીમી રાખવામાં આવશે તો સેવ તેલ પી જશે. એટલા માટે અહીં મીડિયમ ગેસ ઉપર જ આપણે સેવ બનાવવાની છે. આ ઝીણી સેવ બની ગઈ છે, લાગે છે ને એકદમ ફરસાણવાળાની દુકાન જેવી. તો હવે આપણે બનાવીશું જાડી સેવ. જેને આપણે કાઠિયાવાડીમાં કળી કહીએ છીએ તે જાડી સેવ. એને પણ ઝીણી સેવની જેમ જ સંચો ફેરવતા જઈશું અને પાડી લઈશું. આ રીતે તેલમાં બબલ્સ આવી રહ્યા છે. બબલ્સ આવતા બંધ થઈ જાય ત્યારબાદ હવે આપણે એને જારાની મદદથી ફેરવી લઈશું. આ રીતે બંને બાજુ તળી લેવાનું છે. તો આ તળાઈ ગઈ છે આપણી કળી.